હાલો મિત્રો, જાગતા રહેજો ને જોતા રહેજો। તો મિત્રો, હું આવી ગયો છું મૂડી તાલુકાનું કુકડા ગામ છે ત્યાં, અને પ્રસંગમાં આવ્યો તો એટલા માટે ત્યાંની જગ્યા જોઈ મેં। મંદિર છે સરમરિયા દાદાનું, તો ત્યાં જગ્યા બહુ સારી હતી, તો મને એમ થયું કે લાવ વ્લોગ બનાવી નાખું। અને અહીંયા છાંયો ને બહુ ઝાડવાને બહુ મસ્ત છે, અને બહુ મજા આવી છે મિત્રો ફરવાની। તો ચાલો તમને મંદિર ને એ બધું દેખાડું કે કેવું મંદિર છે અને ક્યાં માતાજીનું છે। શાયદ તો ચરમરિયા દાદાનું છે, આવ્યો અંદર એટલે મેં વાંચ્યું, પણ છતાંય હાલો આપણે એકવાર મંદિરે જઈ આવી। ચાલો મિત્રો।